મિત્રો, આજે આપણે સાંભળીએ ભગવાન વિષ્ણુએ કરેલી દેવીની સ્તુતિ. ભગવાન વિષ્ણુએ તે ભુવનેશ્વરી મહાદેવીની સ્તુતિ શરૂ કરી. પ્રકૃતિ રૂપ દેવીને નમસ્કાર હો, ભગવતી વિધાત્રીને વારંવાર નમસ્કાર હો. કલ્યાણ સ્વરૂપિણી મનોરથોને પૂર્ણ કરનારી તથા સિદ્ધિ સ્વરૂપા ભગવતીને વારંવાર નમસ્કાર હો. સચ્ચિદાનંદ ધન અને સંસારની ઉત્પત્તિ સ્થાન રૂપ આપ ભગવતીને નમસ્કાર હો. સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, અનુગ્રહ અને તિરોભાવ આ 5 કાર્ય કરનારા આપ ભુવનેશ્વરીને વારંવાર નમસ્કાર હો. સર્વેના આશ્રય સ્થાન રૂપ અને કુટસ્થ નિર્વિકાર આપને વારંવાર નમસ્કાર હો. હે માતા, હું જાણી ગયો છું કે આ સમગ્ર જગત આપનામાં વસેલું છે. આ સૃષ્ટિની ઉત્પત્તિ અને સંહારનું કારણ પણ તમે જ છો. તમારી વ્યાપક માયાથી જ આ જગત ભાસે છે. તમે જ આ સમગ્ર સંસારનું એકમાત્ર કારણ છો, તેમાં કોઈ શંકા નથી. સારુજ્ય જગત સત અને અસત વિકાર સ્વરૂપ છે. તમે સમયે સમયે ચેતન પુરુષને તમારી માયા બતાવો છો. 16 અને 7 તત્વોથી તમારો દેહ સંપન્ન છે. ઇન્દ્રજાળની માફક અમને તમારો સાક્ષાત્કાર થાય છે. તમારી શક્તિથી વંચિત હોય એવી એક પણ ચીજ દેખાતી નથી. હે માતા, દ્વિતજનો કહે છે, જો તમારી શક્તિ અલગ થઈ જાય તો પુરુષને માટે જગતની વ્યવસ્થા કરવી અસંભવિત બની જાય છે. હે દેવી, આપ પોતાના પ્રભાવોથી સમગ્ર જગતને પ્રસન્ન કરવામાં તત્પર રહો છો. તમારા તેજથી સમગ્ર વિશ્વની ઉત્પત્તિ થઈ છે. તેમજ પ્રલય કાળે તમે સમસ્ત સંસારને ગળી જાઓ છો, અર્થાત સંહાર કરો છો. તે સમયે આપ ક્રૂર જણાવ છો. તો હે ભગવતી, આપના ઐશ્વર્યને કોણ જાણી શકે? હે જગત જનની, તમે મધુ કેટભથી અમારું રક્ષણ કર્યું. અત્યંત વિશાળ એવા આપના લોકનું અમને દર્શન કરાવ્યું. મણિદ્વીપને અમને લાવ્યા અને તે દ્વીપના આનંદ ભવનમાં અમને પહોંચાડ્યા અને આપની કૃપાથી અમે કરોડો અદ્ભુત દ્રશ્યો જોયા. હે ભવાની, આ બધી તમારી કૃપાનું જ ફળ છે. હે માતા, હું બ્રહ્મા તથા શંકર પણ તમારા સ્વરૂપને જાણી શક્યા નથી. તો પછી જગતમાં એવું બીજું કોણ છે જે તમને જાણી શકે? હે જનની, તમે કેટલા લોક બનાવ્યા છે, તે બધા લોકની ઝાંખી અમને તમારા દર્પણમાં નખ દર્પણમાં થઈ છે. તે જોયેલા લોકમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ હતા. તે બધામાં અમારી જેવી જ અસીમ શક્તિ હતી. તો બીજા લોકમાં પણ શું તેઓ નહીં હોય? હે દેવી, આપના વિશાળ પ્રભાવને અમે શું જાણી શકીએ? હે માં, આપના ચરણ કમળમાં પ્રણામ કરી પ્રાર્થના કરું છું કે આપનું આ સ્વરૂપ હંમેશા મારા ચિત્તમાં સ્થિર રહે. આપનું નામ સ્મરણ મારા મુખમાં સતત ચાલુ રહે છે અને આપના ચરણ કમળનું દર્શન હંમેશા થતું રહે છે. હે દેવી, આપ મારા પર પ્રસન્ન રહો એવો ભાવ રાખો કે આ મારો સેવક છે અને હું પણ હંમેશા મનથી એમ માનું છું કે આપ મારા સ્વામીની છો. માતા પુત્ર જેવો આપણો આ સંબંધ કાયમને માટે ચાલુ રહેશે. હે જગદંબા, તમે જગતના બધા જ પ્રપંચોને જાણો છો, કારણ કે બધા જ જ્ઞાનની અંતિમ સીમા આપનામાં સમાપ્ત થાય છે. તો પામર એવો હું આપની શી સ્તુતિ કરું? હે ભવાની, આપને જેમ યોગ્ય લાગે તેમ કરો. હે અજન્મા દેવી, બ્રહ્મા સૃષ્ટિનું સર્જન કરે છે, વિષ્ણુ પાલન કરે છે અને મહેશ શંકર સંહાર કરે છે. આ વાત સર્વે લોકમાં પ્રસિદ્ધ છે, પરંતુ આપની ઈચ્છાથી જ અમારામાં આ શક્તિ પેદા થાય છે અને કાર્ય કરવા શક્તિમાન બનીએ છીએ. હે હિમાલયના પુત્રી, તમે બધાના માતા છો. જગતનું પાલન કરવું અને તેને બનાવી રાખવું એ આપનું સ્વાભાવિક કાર્ય છે. હે વરદાયિની માતા, આપની શક્તિથી યુક્ત થઈને જ સૂર્ય જળને પ્રકાશમાન કરે છે. હું વિષ્ણુ, બ્રહ્મા અને મહેશ પણ આપની કૃપાથી જ અસ્તિત્વમાં પામ્યા છીએ. તો પછી ઇન્દ્ર જેવા બીજા સર્વે દેવો પણ આપની કૃપાથી જ ફળ ગણાયા છે. આપ સર્વેને ઉત્પન્ન કરનારા છો. હે ભવાની, આપ જ જગતની છો.
જગત જનની છો, પ્રકૃતિ અને સનાતની દેવી છો, બુદ્ધિમાનોની બુદ્ધિ અને શક્તિઓની શક્તિ આપ જ છો. મનુષ્ય લોકમાં કીર્તિ, ક્રાંતિ, લક્ષ્મી અને કમળ આ બધા તમારા નામ છે. તમે શુદ્ધ સ્વરૂપા છો. મોક્ષ આપવા એ તમારો સ્વભાવ છે. મૃત્યુ લોકમાં પધારવા છતાં તમે સદા વિરક્ત રહો છો. વેદની પ્રથમ કલારૂપી ગાયત્રી પણ આપ જ છો. સ્વહા સ્વધા ભગવતીને ઓમ આ તમારા જ સ્વરૂપ છે. આપ જ દેવતાઓની રક્ષા કરવા માટે વેદશાસ્ત્રનું નિર્માણ કર્યું છે. પરિપૂર્ણ સમુદ્રના તરંગોની જેમ જગતના બધા પ્રાણીઓ અનિત્ય છે. તે બધા અજન્મા બ્રહ્માના અંશ છે. તમારો પોતાનો કોઈ સ્વાર્થ ન હોવા છતાં જીવોનો ઉદ્ધાર કરવા માટે જ આપ આ અખિલ જગતની રચના કરો છો. નાટક દેખાડનાર નટની જેમ આપ આ સંસારની ઉત્પત્તિ અને સંહાર કરો છો. આપના આ પ્રભાવથી બધા જાણીતા છે. હે દેવી, મોહભર્યા આ સંસાર સમુદ્રમાં મારું નિત્ય રક્ષણ કરનારા આપ જ છો. હું આપને ચરણે આવ્યો છું. આપ આ સંસારમાં ઘણા રાગી, જૂઠા, ઘણા પીડા આપનારા અને અંતે દુઃખકારક છે. તેમાં આપ જ મારું રક્ષણ કરો. હે દેવી, આપને નમસ્કાર કરું છું. હે મહાવિદ્યા, હું આપના ચરણોમાં મસ્તક ઝુકાવી વંદન કરું છું. હે સર્વે પુરુષાર્થો આપનારા કલ્યાણ મૂર્તિ, આપ મને સદા જ્ઞાન પ્રકાશ આપો. નમો દેવ્યે મહાદેવ્યે નમામિ ચરણે તવમ. સદા જ્ઞાન પ્રકાશમ મે દેહી સર્વાર્થ દેવી શિવે.